So today we are discussing the retrosynthesis. So first of all, we are understand the term disconnection. So it is an analytical approach of planning of synthesis, which include breaking of bonds and conversion of molecule into possible starting material. It is just the reverse synthesis. So what is the basic difference between the synthesis and the retrosynthesis? So સિન્થેસિસમાં તમારે રિએક્ટન્ટ થી પ્રોડક્ટ મોલેક્યુલ તરફ જવાનું અને રેટ્રોસિન્થેસિસમાં આપણે પ્રોડક્ટ થી સ્ટાર્ટિંગ મટીરીયલ્સ આપણે બનાવીશું. So it is known as retrosynthesis. So I'm taking here an example of benzocaine. So first of all, we are understand how the disconnection is possible in benzocaine. So here I'm just breaking the CO ester bond, and this arrow indicates the retrosynthetic arrow or retrosynthesis arrow. Okay, so this curve, it is known as a wavy line. To disconnect any molecule, it is known as a wavy line, or you can draw like this also. Okay, so I am just doing here disconnection of benzocaine molecule. So here just the breaking of CO ester bond. So by retrosynthetic arrow. So I am getting here COOH and ETOH means ethanol. So first of all, this molecule is it is known as a functional group interconversion. So here NH2 group is converted into the NO2 group, and then oxidation takes place by functional group interconversion. So as you know that NeCH3 is there. So if you oxidize, then it is converted into acid, corresponding acid. Okay. Here oxidation takes place. So, and then after functional group interconversion by oxidation, then nitration takes place. So NO2 group is disconnect like this, and then we are getting the starting material toluene. કોઈ પણ રેટ્રોસિન્થેસિસ તમારે કરવાની હોય તો તમારે બેઝિક રિએક્શન્સ યાદ રાખવી પડે, જેમ કે ફિડરક્રાફ્ટ અસાઇલેશન, અલ્કાઇલેશન, ઓક્સિડેશન રિએક્શન, રિડક્શન રિએક્શન, ડાયઝોટાઇઝેશન રિએક્શન. બેઝિક રિએક્શન્સ ખબર હશે તો ઇઝીલી તમને રેટ્રોસિન્થેસિસ આવડી જશે. કોઈ પણ મોલેક્યુલનું તમારે રેટ્રોસિન્થેસિસ કરાવવું હશે તો. સો અહીંયા આ પ્રોડક્ટ મોલેક્યુલ છે, ટાર્ગેટ મોલેક્યુલ. ઓકે, સો આ પ્રોડક્ટ મોલેક્યુલમાંથી આપણે આ સ્ટાર્ટિંગ મટીરીયલ લાયા, તો આ જે છે આને રેટ્રોસિન્થેસિસ કહેવાય. ટાર્ગેટ મોલેક્યુલથી આપણને અહીંયા સ્ટાર્ટિંગ મટીરીયલ મળી ગયું. હવે નીચે એની સિન્થેસિસ લખી જો. સિન્થેસિસમાં શું હશે કે તમારે જે અહીંયા સ્ટાર્ટિંગ મટીરીયલ લીધું છે એનાથી તમારે જે પ્રોડક્ટ મોલેક્યુલ બનાવવાનું છે એ તરફ તમારે આખી સિન્થેસિસ બતાવવાની. સો સિન્થેસિસમાં તમારે રિવર્સ પ્રોસેસ છે. અહીંયાથી સ્ટાર્ટ કરવાનું તમારે. સો અહીંયા સિન્થેસિસમાં સૌથી પહેલા ટોલ્યુઇન છે, એની અંદર તમે નાઇટ્રેશન કરાયું, તો અહીંયા તમને પહેલા નાઇટ્રો ટોલ્યુઇન મળ્યું. પછી તમે ઓક્સિડેશન કરાયું બાય KMnO4 અથવા તો K2Cr2O7 થી કરાવી શકો. તો CH3 ગ્રુપનું ઓક્સિડેશન થશે COOH ગ્રુપમાં. પછી રેટ્રોસિન્થેસિસમાં બીજું શું કર્યું હતું, અહીંયા રિડક્શન કર્યું હતું આપણે. સો અહીંયા NO2 ગ્રુપનું જે છે અહીંયા રિડક્શન થશે PDC, પેલેડિયમ કેટલિસ્ટ ઓર હાઇડ્રોજન. સો NO2 ગ્રુપ જે છે કન્વર્ટ થશે NH2 માં.
NH2 માં કન્વર્ટ થશે અને સિમ્પલી અહીંયા એસ્ટરિફિકેશન થશે બાય આલ્કોહોલ. તો તમને ખબર છે બેસિક રિએક્શન કે એસિડ પ્લસ આલ્કોહોલ હોય તો તમને એસ્ટર જ મળે. સો અહીંયા તમને જે તમારું જે ટાર્ગેટ મોલેક્યુલ હતું એ તમને મળી જશે. સ્ટાર્ટિંગમાં એટલી બધી બહુ ખબર નહીં પડે કે આ કેવી રીતે થયું, બટ લેટર ઓન વી વિલ ડિસ્કસ કેવી રીતે થાય છે રિએક્શન્સ એન્ડ કેવી રીતે પોસિબલ પ્રોડક્ટ મળે છે. સો અહીંયા બીજું એકવાર એક્ઝામ્પલ મેં લીધું છે. અહીંયા તમને ટાર્ગેટ મોલેક્યુલ આવો કંઈક આપ્યો છે. તો અહીંયા જસ્ટ આ લોકોએ ફ્લેટ ટાફ્ટ અસાઇલેશન કરાયું છે. સો સીસી બોન્ડ જે છે અહીંયા એ બ્રેક થયો છે બાય રેટ્રોસિન્થેટિક એરો. આ એરો જે છે રેટ્રોસિન્થેટિક એરો છે જે રેટ્રોસિન્થેસિસ માટે યુઝ થાય છે. સો અહીંયા આ બોન્ડ બ્રેક થશે તો આની પર આવશે પોઝિટિવ ચાર્જ ને રિંગ પર આવશે નેગેટિવ ચાર્જ. રિંગ પર નેગેટિવ ચાર્જ આવશે તો ઓટોમેટિકલી જે H પ્લસ હશે સીધો અહીંયા અટેક કરશે. સો અહીંયા નેગેટિવ ચાર્જ નીકળી જશે. સો અહીંયા જે પોઝિટિવ ચાર્જ જે હતો CH3CO પ્લસ તો કોઈ પણ ન્યુક્લિયોફાઇલ અહીંયા અટેક કરી દેશે તો CH3COCl બની જશે આપણને. સો અહીંયા બેઝિકલી આ સિન્થેસિસમાં તમારે જે સ્ટાર્ટિંગ મટીરિયલ જે તમે લીધું છે એનું તમારા પ્રોડક્ટમાં કન્વર્ટ કરાવી દેવાનું. લાઈક સિમ્પલ રિએક્શન છે અસાઇલેશન. CH3COCl અહીંયા એડિશન કરાવશો વિથ ધ હેલ્પ ઓફ AlCl3 તો અમને રિસ્પેક્ટિવ ટાર્ગેટ મોલેક્યુલ મળી જશે. અહીંયા બે એપ્રોચ છે કે એ ડિસ્કનેક્શન કર્યું છે અને બી ડિસ્કનેક્શન કર્યું છે. બે પોસિબલ પાથવે છે. સો અહીંયા સૌથી પહેલા આ લોકોએ શિફ્ટ જે છે લાઈક બોન્ડ અહીંયાથી બ્રેક કરાવ્યો છે, રાઈટ. સો અહીંયા પોઝિટિવ ચાર્જ રાખ્યો છે અને એક જગ્યા પર નેગેટિવ ચાર્જ રાખ્યો છે. અહીંયા COCH3 માઇનસ મળે છે અને અહીંયા COCH3 પોઝિટિવ મળે છે. તમને કેવી રીતે ખબર પડશે કે આ બંનેમાંથી સ્ટેબલ મોઇટી કઈ છે? રાઈટ. બેઝિક તમારે યાદ રાખવું હોય તો એવું યાદ રાખી શકો કે કોઈ પણ રિએક્શન હોય તો કોઈ પણ રિએક્શનની અંદર કોઈ પણ તમને રિએજન્ટ આપેલા હોય તો એ રેડીલી અવેલેબલ હોય અને યુઝ થઈ શકે. ઇફ એ મોલેક્યુલ હશે એ મળતા જ નહીં હોય, એક્ઝિસ્ટ જ નહીં કરતા હોય તો એનું તમે આગળ રિએક્શન ના કરી શકો. સો બેઝિકલી અહીંયા તમારે કરાવવાનું શું છે કે COCH3 જે પોઝિટિવ છે અસાઇલ કેટાયન એ આપણને ખબર છે કે એઝ અ ઇલેક્ટ્રોફાઇલ તરીકે યુઝ થાય. મેની આપણે કોઈ પણ આ જે છે અસાઇલ કેટાયન એ ઇલેક્ટ્રોફાઇલ તરીકે યુઝ થાય છે અસાઇલેશન રિએક્શનમાં. સો આ રેડીલી અવેલેબલ છે અને એક્ઝિસ્ટ પણ કરે છે. બટ આ જે છે એ એક્ઝિસ્ટ કરતો નથી. તો આ જે પોસિબલ પાથવે જે હશે તમારો રૂટ એ આ ખોટો કહેવાય. ઓકે, અને આ જે છે પોસિબલ આ સાચો કહેવાય. અહીંયા જે તમને જે ફ્રેગમેન્ટ્સ મળે છે અહીંયા લખ્યું છે સિન્થોન્સ અને કેમિકલ ઇક્વિવેલન્ટ્સ ઓર રિએજન્ટ્સ. સિન્થોન્સ આપણે પછી ડિસ્કસ કરીએ શું કહેવાય છે. લેટર ઓન વી વિલ ડિસ્કસ. સો અહીંયા બેઝિક ડેફિનેશન છે ડિસ્કનેક્શનની. Disconnection, it is the reverse process of synthetic step of reaction. સિન્થેસિસમાં આપણે જેમ કે રિએક્ટન્ટ થી પ્રોડક્ટમાં જતા હતા તો ડિસ્કનેક્શનમાં કેવું હશે કે જે પ્રોડક્ટ હશે એમાંથી સ્ટાર્ટિંગ મટીરિયલમાં આપણે ફોર્મ કરાવવાનું હશે બ્રેકિંગ ઓફ ટાર્ગેટ મોલેક્યુલ. ટાર્ગેટ મોલેક્યુલ એટલે તમે પ્રોડક્ટ મોલેક્યુલ પણ તમે સપોઝ કરી શકો કે ભાઈ પ્રોડક્ટ મોલેક્યુલમાંથી સ્ટાર્ટિંગ મટીરિયલ આપણને મળે છે. આમ તો કહેવા જઈએ તો પ્રોડક્ટને સ્ટાર્ટિંગ મટીરિયલ પ્રોડક્ટને ટાર્ગેટ મોલેક્યુલ કહેવાય. ટાર્ગેટ મોલેક્યુલ ઇન્ટુ સિમ્પલ ફ્રેગમેન્ટ્સ એટલે ફ્રેગમેન્ટ મળશે તમને અલગ અલગ વિચ આર અવેલેબલ ઇન લેબોરેટરી. જે ફ્રેગમેન્ટ્સ જે તમે પ્રોડક્ટને તમે તોડો છો તો એમાંથી જે તમને પોસિબલ ફ્રેગમેન્ટ્સ મળે છે જેમ કે અહીંયા રિએક્શન જે મેં કરાવી છે આ જે રિએક્શન હતી બેન્ઝોકેનની. સો આની અંદર અહીંયાથી મેં આ રેટ્રોસિન્થેસિસ લાઈક અહીંયાથી મેં કટ કર્યો મોલેક્યુલ. સો અહીંયા મને COOH મળ્યું અને ATOH એટલે ઇથેનોલ મળ્યું. તો આ એની પોસિબલ ફ્રેગમેન્ટ્સ થઈ. એક પ્રોડક્ટ મોલેક્યુલ એના વેરિયસ ફ્રેગમેન્ટ્સમાં કન્વર્ટ થઈ શકે
અને એ જે ફ્રેગમેન્ટ્સ હોય એ લેબોરેટરીમાં અવેલેબલ હોવા જોઈએ જ, તો જે ડિસ્કનેક્શન પ્રોપર કહેવાય. સો ઇઝ કોલ્ડ એઝ અ ડિસ્કનેક્શન એન્ડ ઇટ ઇઝ સિમ્બોલાઇઝડ બાય વેવી લાઇન, જે અહીંયા આપણે ડિસ્કસ કરી ચૂક્યા છીએ. આ જે છે એને વેવી લાઇન કહેવાય છે. જે તમે જે આ જે બોન્ડ જે બ્રેક કરો છો એને વેવી લાઇન કહેવાય. ટાર્ગેટ મોલેક્યુલ, ધ મોલેક્યુલ ઇઝ ટુ બી સિન્થેસાઇઝ, જે આપણે સિન્થેસાઇઝ કરવાનો છે એને ટાર્ગેટ મોલેક્યુલ કહેવાય. ઓકે. ફંક્શનલ ગ્રુપ ઇન્ટરકન્વર્ઝેશન, એને એફજીઆઈ પણ કહેવામાં આવે છે. ધ પ્રોસેસ ઓફ કન્વર્ટિંગ વન ફંક્શનલ ગ્રુપ ઇન્ટુ અનધર બાય સબસ્ટિટ્યુશન, એલિમિનેશન, એડિશન, ઓક્સિડેશન ઓર રિડક્શન, which are used in any analysis or any synthesis you can say. સો ફંક્શનલ ગ્રુપ ઇન્ટરકન્વર્ઝેશન એવું છે કે તમે એક ફંક્શનલ ગ્રુપને બીજા ફંક્શનલ ગ્રુપમાં ચેન્જ કરી શકો, આઈધર કોઈ પણ પ્રોસેસથી કરી શકો, સબસ્ટિટ્યુશન્સ છે, એડિશન્સ છે, એલિમિનેશન છે, ઓક્સિડેશન છે અથવા રિડક્શન છે, કોઈ પણ રિએક્શનથી તમે કરી શકો, કોઈ પણ તમારે સિન્થેસિસ પોસિબલ કરાવી હોય તો, રન કરાવી હોય તો. સિન્થોન શું છે આપણે વાત કરીએ. ઇટ ઇઝ એન આઇડિયલાઇઝડ ફ્રેગમેન્ટ, યુઝ્યુઅલી એન આયન પ્રોડ્યુસ્ડ બાય ડિસ્કનેક્શન. આપણે કોઈ પણ ડિસ્કનેક્શન કરીએ એની અંદર જે આપણને આયન્સ મળે છે, જેમ કે કોઈ પણ કેટાયન્સ મળ્યું, એનાયન્સ મળ્યું, ફ્રી રેડિકલ, કાર્બિન, નાઇટ્રીન, એ બધા એને સિન્થોન્સ કહેવાય. એની ઉપર કોઈ પણ ચાર્જ હશે અથવા તો ન્યુટ્રલ મોલેક્યુલ પણ કહી શકો, which may or may not be involved in reaction but it gives the idea of reagent. એ રિએક્શનમાં ભાગ લેતો નથી, બટ એ જે છે એની અંદર આપણે કોઈની રિએક્શન કરાવીને એને પ્રોપર રિએજન્ટ બનાવી શકીએ છીએ. which may be used in synthesis is called as a synthons. So આપણે એક્ઝામ્પલથી આપણે જોઈએ કે સિન્થોન્સ કોને કહેવાય. આ જે તમને આજે મળ્યું, આજે તમે ડિસ્કનેક્શન અહીંયાથી કર્યું, અહીંયાથી આ વેવી લાઈનથી તમે ડિસ્કનેક્શન કર્યું, સો અહીંયા તમને પોઝિટિવ નેગેટિવ ચાર્જ મળી ગયા. સો આ જે છે એ સિન્થોન્સ કહેવાય. અને આની ઉપર કોઈની તમે રિએક્શન કરાવો, જેમ કે CH3CO+ છે, તો અહીંયા મેં ન્યુક્લિયોફાઇલ તરીકે Cl- ને અટેક કરાયો, બરાબર, તો તમને અહીંયા મળશે CH3COCl. તો આ જે મળ્યું એ તમારા સિન્થેસિસમાં યુઝ થશે અથવા એનાલિસિસમાં યુઝ થશે, બટ આ જે CH3CO+ છે એ એક જગ્યાએ યુઝ નહીં થાય. બટ તમે રિએક્શન કોઈકની પણ સાથે કરાવો, જેમ કે ઇલેક્ટ્રોફાઇલથી કરાવો અથવા ન્યુક્લિયોફાઇલથી કરાવો, તો એ જે તમને રિએજન્ટ મળે છે એ એનાલિસિસમાં યુઝ થશે કોઈ પણ સિન્થેસિસમાં, બરાબર. તો આ જે છે જે પોઝિટિવ નેગેટિવ જે તમને ચાર્જ મળે છે એ તમને સિન્થોન્સ કહેવાય. અને જે અને એની ઉપર કોઈ તમે રિએક્શન કરાવો, કોઈ પણ રિએક્શન, જે તમને આ જે ફ્રેગમેન્ટ જે મળે છે તમને, આને સિન્થેટિક ઇક્વિવેલન્ટ કહેવાય. આ ટેક પાર્ટ કરશે રિએક્શન્સમાં ડાયરેક્ટલી, બટ આ ડાયરેક્ટલી ઇન્વોલ્વ નહીં થાય રિએક્શનમાં. ડાયરેક્ટ તમારે રિએક્શન કરાવવી પડશે કોઈકની સાથે, તો એ રિએજન્ટમાં કન્વર્ટ થશે અને એ રિએજન્ટ તમને સિન્થેટિક ઇક્વિવેલન્ટ કહેવાય. હવે નેક્સ્ટ છે સિન્થેટિક ઇક્વિવેલન્ટ. ઓકે. સો સિન્થેટિક ઇક્વિવેલન્ટ ડ્યુ ટુ હાઈ ઇન્સ્ટેબિલિટી ઓફ સિન્થોન, કેમ કે કોઈ પણ મોઇટી પર તમને ખબર છે કોઈ પણ પોઝિટિવ નેગેટિવ ચાર્જ હોય એ સ્ટેબલ ના હોય. સો they can't be produced straight away from a bottle in the laboratory. સો કોઈ પણ રિએજન્ટ બોટલ હોય તમારા લેબોરેટરીમાં, તો એની પર લાઈક કોઈ બોટલ તમે એવી નહીં જોઈ હોય કે જેની પર અસાઇલ કેટાયન હોય ખાલી, એની અંદર લાઈક આખું સ્ટ્રક્ચર જ હશે એની અંદર, એમ કે એસિટલ ક્લોરાઇડ, બરાબર, એવી રીતે હશે. તમને કોઈ બી ફ્રેગમેન્ટ લાઈક પોઝિટિવ એના નેગેટિવ ચાર્જમાં નહીં મળે, તમારે એનું આખું સ્ટ્રક્ચર સાથે જ હશે આખું રિએક્શનનું. સો અહીંયા બીજું શું લખ્યું છે, ફ્રોમ અ બોટલ ઇન લેબોરેટરી એન્ડ અલ્ટરનેટ રિએજન્ટ કેરિંગ આઉટ ધ ફંક્શન ઓફ અ સિન્થોન ઇઝ કોલ્ડ એઝ અ સિન્થેટિક ઇક્વિવેલન્ટ. સો જે તમને આ જે સિન્થેટિક ઇક્વિવેલન્ટ જે તમને મળે છે આ CO3COCl, સો આ ફંક્શન ધરાવે છે સિન્થોનનું, બીકોઝ આપણને મળ્યું છે એમાંથી અસાઇલ કેટાયનમાંથી જ આપણને એસિટાઇલ ક્લોરાઇડ મળ્યું. સો એ ફંક્શન ધરાવે છે સિન્થોનનું. સો એ ટેક પાર્ટ કરશે રિએક્શન્સમાં.
બટ જે સિન્થોન્સ હશે એ ટેક પાર્ટ નહીં કરે, બટ એ એઝ અ ફ્રેગમેન્ટ તરીકે નીકળી જશે. ઓકે, સો ફર્ધર વી મૂવ હેડ. સિન્થેટિક પ્લાનિંગ સ્ટાર્ટ્સ વિથ ધ પ્રોડક્ટ. કોઈ પણ સિન્થેટિક પ્લાનિંગ હશે, આપણે પ્રોડક્ટ થી સ્ટાર્ટ કરીશું એન્ડ વર્ક બેકવર્ડ ટુવર્ડ્સ ધ સ્ટાર્ટિંગ મટીરિયલ ઇઝ નોન એઝ અ રેટ્રોસિન્થેસિસ. રેટ્રોસિન્થેસિસ આપણે ઓલરેડી ડિસ્કસ કરી ગયા કે કોઈ પણ આપણે પ્લાનિંગ કરીએ, જે પ્રોડક્ટ મોલેક્યુલમાંથી આપણને સ્ટાર્ટિંગ મટીરિયલ ફાઇન્ડ કરવું છે તો એ રેટ્રોસિન્થેસિસ કહેવાય. રેટ્રોસિન્થેસિસ લાઈક પેન એન્ડ પેપર ટેકનિક છે. લાઈક તમે કોઈ પણ વિચાર્યું અને પેન ને પેપરમાં લખી દીધી રિએક્શન્સ, એ રેટ્રોસિન્થેસિસ છે. બટ જે સિન્થેસિસ જે છે એ એકચ્યુઅલ પ્લાનિંગ થી વાળી સિન્થેસિસ છે. એ પેન પેપર થી પોસિબલ થઈ શકે બટ એટલી બધી રિયલેબલ નથી. એ બીજું શું લખ્યું છે? ધ આર્ટ ઓફ પ્લાનિંગ ધ સિન્થેસિસ ઓફ અ ટાર્ગેટ મોલેક્યુલ ઇઝ કોલ્ડ ધ રેટ્રોસિન્થેટિક એનાલિસિસ. તો અહીંયા જસ્ટ ડેફિનેશન લખી છે રેટ્રોસિન્થેટિક એનાલિસિસ ની. ફંક્શનલ ગ્રુપ ઇન્ટરકન્વર્ઝેશન આપણે ઓલરેડી ડિસ્કસ કરી ગયા પોઈન્ટ કે કોઈ પણ તમારે કોઈ પણ ફંક્શનલ ગ્રુપ હોય, એક ફંક્શનલ ગ્રુપમાંથી બીજા ફંક્શનલ ગ્રુપમાં જવું હોય તો આઈધર બાય તમે કોઈ પણ રિએક્શન થી જઈ શકો, સબસ્ટિટ્યુશન કરો, એલિમિનેશન કરો, ઓક્સિડેશન, રિડક્શન, ઓર વાઇસ વર્સા તમે કરી શકો છો. ડિસ્કનેક્શન તમારું ઈઝી બની રહે. સો રેટ્રોસિન્થેસિસમાં તમારે બેઝિક રિએક્શન્સ યાદ રાખવાની છે, જેમ કે ઓક્સિડેશન રિએક્શન્સ છે, રિડક્શન રિએક્શન્સ છે, ડાયઝોડાઇઝેશન રિએક્શન્સ છે. એ બેઝિક રિએક્શન્સ ખબર હશે તો જ રેટ્રોસિન્થેસિસ ઈઝી પડશે. બરાબર. સો અહીંયા એક પોઈન્ટ છે, વોટ ડુ મીન બાય ધ આઈડિયલ સિન્થેસિસ ફોર ઓર્ગેનિક રિએક્શન. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન ઇન ઇન્ડસ્ટ્રી પોઈન્ટ ઓફ વ્યૂ, ફોર ઇન્ડસ્ટ્રી પોઈન્ટ ઓફ વ્યૂ. કોઈ પણ રિએક્શન્સ જે છે એ આઈડિયલ સિન્થેસિસ ક્યારે બિહેવ કરશે. લાઈક કોઈ પણ રિએક્શન્સ તમે મૂકી બટ તમને એ જ નહીં ખબર હોય આની કોઈ પણ રિએક્શન્સ છે, જેમ કે ઓર્ગેનિક રિએક્શન્સ તમે કોઈ પણ લઈ લીધી, લાઈક એક કઈ કન્ડિશન્સ ફોલો કરવી જોઈએ. All the reactions are carried out in at room temperature. So if કોઈ રિએક્શન તમે હાઈ ટેમ્પરેચર પર મૂકી દીધી તો પ્રોડક્ટ જે હશે ડિકમ્પોઝ થવાના 100% ચાન્સીસ છે. ઇફ રિએક્શન રૂમ ટેમ્પરેચર પર હશે તો પ્રોડક્ટ મોલેક્યુલ ડિકમ્પોઝ નહીં થાય. સેકન્ડ પોઈન્ટ છે, ઇટ શુડ બી ફ્રી ફ્રોમ પ્રેશર ઇવન ઇફ ઇટ ઇઝ રિક્વાયર્ડ, ધેન એક્સપેક્ટેડ પ્રેશર એટ standard temperature and pressure 50 bar or 2 atm minimum pressure should be applied. So any condition છે. થર્ડ પોઈન્ટ શું છે? ઇટ ઇઝ એડવાન્સ ટુ યુઝ મિનિમમ કન્સન્ટ્રેટેડ રિએજન્ટ. ઇફ તમે કોઈ રિએક્શન્સમાં કન્સન્ટ્રેટેડ રિએજન્ટ બહુ યુઝ કર્યા છે સો એ હઝાર્ડસ પણ છે રિએક્શન્સ માટે, અને ઇફ ટોક્સિક પણ હોઈ શકે. એના કરતાં બેટર છે કે ડાયલ્યુટ રિએજન્ટ્સ જે હોય એ આપણે રિએક્શનમાં યુઝ કરી શકીએ તો આઈડિયલ સિન્થેસિસ એ ફોલો કરી શકે. ઇટ શુડ બી સોલ્વન્ટ ફ્રી ઇવન ઇફ ઇટ ઇઝ રિક્વાયર્ડ, ધેન વોટર શુડ બી યુઝડ. સો રિએક્શન્સ કોઈ પણ તમે આઈડિયલ સિન્થેસિસ માટે તમારે કરાવી તો સોલ્વન્ટ ફ્રી હોવી જોઈએ. ઇફ સોલ્વન્ટ તમારે રિક્વાયર હોય તો વોટરને તમે યુઝ કરી શકો એઝ અ સોલ્વન્ટ. રેટ ઓફ રિએક્શન શુડ બી ફાસ્ટ, સો ઇટ શુડ નોટ બી ધ ટાઈમ કન્ઝ્યુમિંગ. રેટ ઓફ રિએક્શન ફાસ્ટ હશે કોઈ પણ રિએક્શનનો તો ટાઈમ કન્ઝ્યુમિંગ નહીં હોય, નહીં થાય એટલું બધું રિએક્શન્સમાં આપણને. પર્સન્ટેજ ઇલ્ડ શુડ બી 100%. બેઝિક બધી રિએક્શન્સમાં આ ક્રાઇટેરિયા ફોલો થાય જ છે. percentage yield should be 100%. Whenever or wherever reaction is carried out, expected that the same product should be obtained. It should be free from byproducts or minimum byproducts should be produced. If કોઈ રિએક્શન્સમાં તમે રિએક્શન સ્ટાર્ટ કરી, ઇફ કોઈ રિએક્શન્સ તમને એની અંદર બાય પ્રોડક્ટ્સ વેરિયસ મળે છે તો એની જે ઇલ્ડ હશે એ ઓછી મળશે. બટ ઇફ બાય પ્રોડક્ટ્સ તમે મિનિમાઇઝ કરો તો એ રિએક્શનની ઇલ્ડ તમારી વધી જશે. અને ઇફ બાય પ્રોડક્ટ્સ ટોક્સિક ને હઝાર્ડસ હશે તો એન્વાયરમેન્ટને એ પોલ્યુટેડ કરી શકે છે. સો બેટર છે કે મિનિમમ બાય પ્રોડક્ટ નીકળે એવી રિએક્શન્સ તમે આઈડિયલ સિન્થેસિસ માટે યુઝ કરી શકો. The process should not be hazardous, so environmental friendly હોવી જોઈએ. The process should be the green approach.
લાઈક ગ્રીન કેમિસ્ટ્રીમાં મોસ્ટલી રિએક્શન્સ કરાવતા હોય છે ઇન્ડસ્ટ્રીઝ. ધ રિએક્શન શુડ હેવ ધ મિનિમમ સ્ટેપ્સ. રિએક્શન્સની અંદર મિનિમમ સ્ટેપ્સ હોવા જોઈએ. ઇફ વધારે સ્ટેપ્સ હોય તો કોમ્પ્લિકેશન મે બી બની શકે રિએક્શન્સમાં. The starting material should be readily available at the laboratory scale. So આ કી પોઈન્ટ છે કોઈ પણ રિએક્શનને સ્ટાર્ટ કરાવવાનો. તમે એવો કોઈ મોલેક્યુલ લઈ લીધો જેમ કે એસિડિક એનહાઇડ્રેટ છે. સો એસિડિક એનહાઇડ્રેટ બેન્ડ પ્રોડક્ટ છે, બરાબર. સો એવો તમે મોલેક્યુલ લઈ લીધો જે બેન્ડ છે અને ઇઝીલી અવેલેબલ પણ નથી. સો એ આગળ જતા તમને રિએક્શન્સ જે કરાવવાની હોય એ નહીં કરી શકો, જે તમારે આઈડિયલી જે રિએક્શન પોસિબલ કરાવી હોય. સો લેબોરેટરી સ્કેલ પર ઇઝીલી અવેલેબલ હોય અને ચીપ હોવો જોઈએ, જે તમે સ્ટાર્ટિંગ મટીરિયલ જે લીધો છે લેબોરેટરી સ્કેલ પર તમને ઇઝીલી મળી જતો હોવો જોઈએ. Whenever indirect functionalization takes place, you can take dummy group like NH2. Later on we can remove it. So આપણે આ ડિસ્કસ કરીશું later on order of events માં કે ડમી ગ્રુપનો શું રોલ હોય છે. NH2 ગ્રુપ મે બી કોલ્ડ એઝ અ ડમી ગ્રુપ. એનો બહુ મોટો એડવાન્ટેજ છે. સિન્થેસિસ આર ઓલ્સો પ્રોડ્યુસ ટુ ન્યૂ કમ્પાઉન્ડ્સ. આપણે કોઈ પણ રિએક્શન સિન્થેસિસ કરીએ તો એની અંદરથી આપણે નવા કમ્પાઉન્ડ જનરેટ કરી શકીએ છીએ. ઇન રેટ્રોસિન્થેસિસ પ્રોડક્ટ મોલેક્યુલ નોન એઝ અ ટાર્ગેટ મોલેક્યુલ આપણે સૌથી પહેલા ડિસ્કસ કરી ગયા કે રેટ્રોસિન્થેસિસમાં જે પ્રોડક્ટ મોલેક્યુલ જે છે એ ટાર્ગેટ મોલેક્યુલ છે. એન્ડ ધ રિએક્ટન્ટ મોલેક્યુલ્સ આર નોન એઝ અ સિન્થેટિક ઇક્વિવેલન્ટ્સ. સો આ રેટ્રોસિન્થેસિસનો કી પોઈન્ટ છે, લાઈક કે જે પ્રોડક્ટ મોલેક્યુલ જે છે એ ટાર્ગેટ મોલેક્યુલ કહેવાય અને રિએક્ટન્ટ મોલેક્યુલને સિન્થેટિક ઇક્વિવેલન્ટ કહેવાય. સો ધેટ્સ ઓલ અબાઉટ retrosynthesis introduction. So thank you so much for listening me.